गैरकायदेसर दबाण दूर करवा माटे अबड़ासामां करवामां आवी रजूआत। 25 जेटला गामोमां गौचर जमीन पर थयेला गैरकायदेसर दबाणने तात्कालिक खुल्लू करावा माटे अरजी करवामां आवी छे। अमरा गरडा विस्तारमां आवेता 25 गामोमां गौचर तेमज सरकारी जमीन पर असामाजिक तत्वो द्वारा गैरकायदेसर दबाण करेल छे। पशुधनना चारा माटे एक पण एकर जमीन राखेल नथी। तमाम गौचर तेमज सरकारी जमीन पर दबाण थई गयेल छे। पशुधनना चरावा माटे जमीन नथी अने 25 जेटला गामना पशुओना चरणियानो विकट प्रश्न उपस्थित थयो छे, त्યારે पशुधनना भूखमरानो प्रश्न પણ યથાસ્થિતિ પામ્યો છે। તેમજ સરકારી જમીનમાંથી ગેરકાયદેસર ખનિજ ચોરી અને સરકારી જમીન ઉપરથી ગેરકાયદેસર હોટલ બનાવવામાં આવી છે તેની તપાસ થવાની પણ માંગ કરવામાં આવી છે। ગૌચર જમીનમાં તાત્કાલિક ધોરણે ખુલ્લી કરવામાં આવે, નહીતર આવનાર સમયમાં અબડાસા વિધાનસભાની પેટા ચૂંટણી આવી રહી છે ત્યારે નવ યુવાનો દ્વારા તેનો વિરોધ કરવામાં આવશે। વાત કરી અબડાસાની તો અબડાસાની અંદર દબાણો ખુલ્લા કરાવવા માટે અને જમીન ગૌચરની જે જમીન છે તે દબાણ દૂર કરવા માટે યુવાનો આગળ આવ્યા છે અને તેમણે રજૂઆત કરી છે કે અમારા અને ગરડા ગામમાં જે 25 જેટલા ગામો છે તેમાં ગૌચરની જમીનનું દબાણ કરવામાં આવે છે, તેને તાત્કાલિક દૂર કરવામાં આવે, જેના કારણે દબાણ હોવાથી જે ગૌશાળાઓ છે અને ઘાસચારો ચરવા માટે ગાયોને જવું પડતું હોય છે તે જગ્યા તેમને એક પણ એકર મળી નથી, જેથી કરીને સરકારી દબાણ પણ જમીન પર દબાણ થઈ ગયેલું હોય, જેથી કરીને ગાયોને ચરવા માટેની યોગ્ય જગ્યા નથી, જેથી કરીને ગૌ પાલકોને મુશ્કેલી પડી રહી છે, તેમની ગાયો ચરાવવા માટેની એક પણ જગ્યા નથી, જેથી કરીને 25 જેટલા ગામોમાં ગૌચરની જમીન જે દબાણ થયેલા છે તેને દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે। જો આવનાર સમયમાં આ દબાણ દૂર કરવામાં નહીં આવે તો આ અબડાસા વિધાનસભાની ચૂંટણીમાં નવ યુવાનો દ્વારા તેનો વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે। આમ અબડાસાના 25 જેટલા ગામોમાં ગૌચરની જમીન પર દબાણ થયેલ છે, જે દબાણ દૂર કરવા દબાણ વિભાગમાં રજૂઆત કરવામાં આવી છે। આ વાયોર ગામની ગૌચર જમીન છે જે એક વખત પહેલાં પણ કાઢી અને પોખાઈ ગઈ હતી, છતાં પણ હજી માનતું નથી, આ બીજી વાર ખેડાઈ અને ટ્રેક્ટરો ચાલુ છે અને હજી સુધી કોઈ જવાબ આપતો નથી, નથી કોઈ આવ્યા, હજી અમે ગયા છીએ ત્યાં બંધ કરાવવા માટે પણ હજી કોઈ બીજો કોઈ પહોંચ્યો નથી।